હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું ચીઝ મસાલા ખાખરા, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ફક્ત 2 જ મિનિટમાં બની પણ જાય છે। જ્યારે પણ સાંજના સમયે તમને ભૂખ લાગે તો તમે આ ચીઝ મસાલા ખાખરા બનાવીને ખાઈ શકો છો અને નાના બાળકોને તો આ ખૂબ જ પસંદ આવશે અને આ હેલ્ધી પણ હોય છે। તો ચલો એને બનાવવાની સામગ્રી જોઈ લઈએ। ચીઝ મસાલા ખાખરા બનાવવા માટે મેં અહીંયા લીધો છે ટોમેટો કેચઅપને મેં આ રીતની બોટલમાં ભરી લીધો છે। ઝીણા સમારેલા ટામેટાં લીધા છે, ઝીણા સમારેલા કાંદા લીધા છે, ઝીણી સમારેલી કાકડી લીધી છે, મસાલા સિંગ લીધી છે। આ મેં ચાટ મસાલો લીધો છે અને આ હોમમેડ છે। એને કેવી રીતે બનાવવો એની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ચાહો તો જોઈ શકો છો। આ મેં ગ્રીન ચટણી લીધી છે અને ગ્રીન ચટણીની પણ લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। આ મેં ઝીણી સેવ લીધી છે, ઝીણા સમારેલા લીલા ધાણા લીધા છે। આ મેં એક પ્રોસેસ ચીઝનું ક્યુબ લઈ લીધું છે અને આ મેં 2 નંગ ખાખરા લઈ લીધા છે। આ રેડીમેડ ખાખરા છે। તો સૌથી પહેલાં એક પ્લેટમાં મેં એક ખાખરો લઈ લીધો છે, જેની ઉપર હવે આપણે થોડી ગ્રીન ચટણી એપ્લાય કરશું। અહીંયા હું 1.5 મોટી ચમચી જેટલી ગ્રીન ચટણી લઉં છું। તો હવે આપણે આની ઉપર 1 મોટી ચમચી જેટલું ટોમેટો કેચઅપ નાખશું અને હવે આ કેચઅપ અને ગ્રીન ચટણી બંનેને આપણે આખા ખાખરા ઉપર સારી રીતે ફેલાવી લેવાનું છે। તો આખા ખાખરા ઉપર મેં બંને ચટણીઓને ફેલાવી લીધી છે। હવે આપણે આની ઉપર ઝીણા સમારેલા ટામેટાં નાખશું। ટામેટાનો મેં વચ્ચેવાળો જે બિયાનો ભાગ હોય છે એ કાઢી લીધો છે અને બધી જ વસ્તુ આપણે જરૂર મુજબ જેટલી જોઈએ એટલી યુઝ કરવાની છે। તો હવે આપણે આની ઉપર ઝીણા સમારેલા કાંદા મૂકશું। થોડીક ઝીણી સમારેલી કાકડી મૂકશું। કાકડીનો પણ મેં વચ્ચેનો બિયાવાળો ભાગ હટાવી લીધો છે। તો હવે ને હાથથી સહેજ આ રીતે ફેલાવી લેવાનું છે। હવે આપણે આની ઉપર ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું, કારણ કે બધા જ વેજીટેબલ્સમાં મેં નમક એડ નથી કર્યું। તો હવે આપણે આની ઉપર ઝીણા સમારેલા લીલા ધાણા મૂકશું। થોડીક મસાલા સિંગ ભભરાવશું। હવે આપણે આની ઉપર થોડીક ઝીણી સેવ નાખશું। તમે ચાહો તો મોટી સેવ પણ યુઝ કરી શકો છો। ફરીથી આપણે આની ઉપર થોડોક ટોમેટો કેચઅપ નાખશું, જેથી ટેસ્ટમાં ખાટું મીઠું લાગે। અને હવે આપણે આની ઉપર પ્રોસેસ ચીઝ ગ્રેટ કરી લઈશું। ચીઝ તમે ચાહો તો વધારે પણ નાખી શકો છો અને આનાથી પહેલાં પણ મેં ખાખરા પીઝાની રેસીપી અપલોડ કરેલી છે, એની પણ હું લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ચાહો તો એને પણ જોઈ શકો છો। તો આ ચીઝ મેં છીણી લીધું છે। હવે આની ઉપર આપણે થોડોક ચાટ મસાલો ભભરાવશું। ફરીથી આપણે થોડીક ઝીણી સેવ નાખશું ગાર્નિશ માટે। થોડાક લીલા ધાણા ભભરાવશું અને હવે ફરીથી આપણે લાસ્ટમાં થોડીક મસાલા સિંગ નાખશું, જેથી દેખાવમાં પણ સારું લાગે અને ટેસ્ટમાં પણ સારું લાગે। તો આપણું ચીઝ મસાલા ખાખરા રેડી થઈ ગયો છે। તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણો ચીઝ મસાલા ખાખરા। તમે પણ આ રેસીપીને ચોક્કસથી તમારા ઘરે ટ્રાય કરો અને તમે આને ઇન્સ્ટન્ટ બનાવીને ઇન્સ્ટન્ટ જ ખાઈ લો, જેથી એ સોફ્ટ ના થઈ જાય। તો જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો। સબસ્ક્રાઈબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।